પછી આ બાજુ આની ત્યાં માનવી જોઈએ રમવા તો જોઈ લઈ વોકિંગ વાળા ઘણા લોકો હોય વોકવી જ છે એટલે અચાનક થી લોકો કેટલાય આવશે અત્યારે તો માનવી ત્યાં ઉતાર રમવાની માનવી ચડ ઉતર આપણે ડર લાગે એને ન લાગે હે માનું. તો આ છે ખેંગાર પાર્ક. આ પણ મુખ્ય દરવાજાથી બંધ છે પણ અમે અંદરથી આવ્યા છીએ. કેટલો સુંદર લાગી રહ્યો છે. માનવીરને મજા પડી ગઈ છે રમવાની. ક્યારે તોપ ને ઘોડા. તો ચેતન કુમાર તોપ જોવા જઈ રહ્યા છે. આપણે પણ જઈ આવીએ ને ત્યાં. આમાં દારૂ ઘોડો ભરે ફૂલ ખાસી ખાસી ને અહીંયા વાત કાઢેલી હોય. હા અહીંયા કને અળગાવે બમ્બુ એટલે સામે તો મિસાઈલ ગા એ વાત કાઢી લઈએ. ટોપ ટોપ यहां पर आपसे उनका वो होता है यहां लगाते हैं फिर मसाल से आग. સાંજ પડે એટલે વાતાવરણ ખૂબ ખૂબ સરસ થાય. અટાણે હવે આનંદ આવે છે પણ અમે આવ્યા ત્યારે તડકો હતો પણ માનવીરને આવવું જ હતું તો વિચાર્યું કે ચાલો જોઈ આવીએ એની સાથે સાથે. આમ તો હું પણ પહોંચી નથી શકતી. રોજ નીકળું છું અહીંથી પાવાય નહીં. ફૂલ આમ એક તંબાની ખાસ હતી કે એકદમ ઘાટા ઘાટા ગ્રીન પાંદડા હોય ને વચ્ચે વાઈટ ફૂલ એટલે એકદમ ચમકી મસ્ત કેટલા સરસ લાગે પણ એમ આકર્ષક લાગે આકર્ષક લાગે. માનવીરને જોઈતા હતા હિચકાઓ ચકડોળ અને એવું બધું પણ એને અહીંયા એવું જોવા કઈ ન મળ્યું. લગભગ ખૂન ચાલુ થયા થઈ ગયો છે. સુગંધ કેવી સરસ આવે રહી ને પણ ચંપાની બીજા ઝાડ ને સરસ સ્મેલ આવે ને આવવાની આવે મજા એકદમ સુગંધ સરસ. અમારે તો બેસાયા તો આપણે ઓછી તા હાલે આને બીજી વાર આવો તો નિરાંત ફરવા આવજો અને આપે આ ફોલો શું ઇતિહાસ પણ કહેશું બરાબર ને. આજે આપણે આ કોઈ થોડુંક જોઈને ચાલે એમાં ત્યાં કાગડા ને જોઈ લેવાનો. હાલો માનવીર દોડ કે ભાગા હે. માનવીર દોડતો દોડતો જઈ રહ્યો હે રીના પાછળ જાય રહી. ચકડોળ દેખાય ચાલુ ત્યાં થઈ રહ્યા છે જો. અહીં ઝાડની કટિંગ થઈ રહી છે એટલે એકદમ પાછા મસ્ત રૂપાળા થઈ જશે. સાચી વાત છે. ઉતાવળ જ બહુ હતી ને ત્યાંથી આપણે ચાલો ચાલો એટલે માનવીર ઓલરેડી અંદર ઘૂસી ગયો છે. ખૂબ ખુશ થઈ ગયો છે જુઓ એની ખુશીનો કોઈ પાર નથી. બાજુવાળા બબુ ને ફગાવી ના દે. નાના બબુ ને જો એ બલૂન ભેગા કરવામાં જ નવરો નથી ને. બાળકોને રમવાનો આનંદ કેટલો હોય છે જુઓ. એક બલૂન હાથમાં છે તો કેટલો ખુશ છે નાનો. આ બાજુ રમકડાની દુકાનો પર લગાવી છે
એટલે બાળકોને રમવા જેવું ખૂબ સરસ અહીંયા છે. સમી સાંજે આવીએ તો વોક પણ થઈ જાય અને બંને થઈ જાય ઊંચે. રમવા જેવું બાળકા બાળકોનું છે. જો નાના બાળકા બાળકો રમી રહ્યા છે, છોટુડા છોટુડા, એના ચહેરા પર જે ખુશી છે ને એ જોવાની ઘણી મજા આવે છે આપણને. નાના બબુ રમે છે ને, રીના વિડીયોગ્રાફી કરવા ગઈ છે. ઉડાઉડ પંખીઓની તમને દેખાઈ રહી છે અહીંથી. એક એક તાર પર કેટલા પક્ષીઓ છે, સુકેલા ઝાડ પર પણ એટલા જ પક્ષી. અહીં સામે સાંજે ખાલી પક્ષીનો કલરવ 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 જ સતત દેખાય. મને આ બહુ જ ગમે. રોજ ઓફિસેથી વળું એટલે જોતી જાઉં. આવવાની ઈચ્છા થાય પણ આજ માનવીર લઈ આવ્યો. અહીં જુઓ કેટલા પક્ષીઓ અને બધા જ એને ખાવાનું આપે. કાગડા જુઓ, મને અનુભવ છે ત્યાં સુધી ગામડામાં હવે કાગડાને કાગવાસ નાખી તોય નથી આવતા, મળતા નથી. અહીં કાગડા તમે જુઓ કેટલા છે. કબૂતર, કાગડા, ઝાડ, પાન, ડાળ, છતેડી, ઓટલો, કોઈ એવું સ્થળ નહીં હોય કે જ્યાં કાગડો ન હોય. બધી જ જગ્યાએ અને આનંદ કરી રહ્યા છે કાગડાઓ. બધા અહીંયા ક્ષણ આપવા આવે છે. આ ભાઈ પણ આવે છે. કાગડા કબૂતર બંને સાથે બેસીને જેમ ચણ ખાઈ રહ્યા છે. આ કાગડો સાવ નજીક મારી બે ઊભો છે, એને જરા ડર નથી માણસનો. કાબરો, કાગડા સાથે કાબર પણ છે. જો એક બાજુ શેવાળે બધી કાબર કાબર. પાણી પી રહ્યો છે કાગડો. અને આ નાની નાની દેખાઈ રહી છે, બધી જ કાબર છે. સામે નાળિયેરના ઝાડ પર કોઈ પાન ખાલી નથી કે જેના પર એક પક્ષી ન હોય. કાગડા, કાબર, કબૂતર, જો આખું ઝાડ ભરેલું છે. બાજુમાં લીમડો છે તો એના પર પણ એમને ઉડાઉડ પંખીની. મને ખૂબ જ આ પર્યાવરણવાળું વાતાવરણ ગમે છે. અહીંયા જો કાબર, એક વસ્તુ જોઈ કે કાબરો એકલી એકલી રહેવાની વધુ પસંદ કરે છે. જ્યાં હોય ત્યાં એમનું ઝુંડ અલગથી ઘણું હોય છે. સામે દેખાઈ રહ્યો છે રાજેન્દ્ર પાર્ક, જે બંધ હતો એટલે આપણે અંદર નથી જઈ શક્યા. થોડું ઘણું પાણી બચ્યું છે એમાં પણ જોવાની મજા છે. અહીંનો નજારો જ કંઈક ઓર છે. કચ્છમાં આવો તો હમીસરની મુલાકાત સમી સાંજે લેવી જોઈએ એવું હું કહી રહી છું. ખૂબ આનંદનું વાતાવરણ હોય અહીં, ખૂબ મજા આવે. પશુ પક્ષી જળ જનાવર બધા જ અહીં મળી રહે તમને. અને ખાણીપીણીના શોખીનો માટે ખાણીપીણી તો ખરી જ આજુબાજુ બધી જગ્યાએ. અને બાળકોને રમવા જેવું પણ ખરું. તો એક વખત ચોક્કસ મુલાકાત લેજો મને એવું લાગી રહ્યું છે. અને બીજી વખત તમને આનો નિરાંતે વિડીયો ઇતિહાસ સાથે આપીશ. પણ આજે માનવીને રમવું હતું એટલે આવી ગઈ, પણ છતાં મને એમ લાગ્યું કે પક્ષીઓને મારે લેવા જોઈએ એટલે લઈ લીધા અંદર.
વળી વળીને પાછો મારો કેમેરો ત્યાં જ પહોંચે છે પક્ષીઓ પાસે. કાગડા નહીં, કોઈ ગાંઠિયા ખવડાવે છે તો કોઈ બ્રેડ તો કોઈ રોટલી. આ મેઇન બ્રેડ આપી રહ્યા છે. ધર્મપ્રેમીઓ, દયાળુ લોકો બધા અહીંયા આપવા આવે છે. આ નાની બેબી ચૂણ આપીને ખુશ થઈ રહી છે. પંખી એનાથી ડરતા નથી. હે પંખી, તારા પગ મજા કરે. હે રોજ આવસ પંખીને ચૂણો દેવા? રોજ આવ નથી આવતી? ક્યારેક ક્યારેક આવસ? મજા આવે પંખી જોઈને? મને બહુ મજા આવે છે. તને યુટ્યુબ પર મૂકું? આમ વિડીયો મૂકું? તું હા પાડતો મૂકીશ, નહીં તો નહીં મૂકું. મૂકું ભલે. આ સુકાયેલું બુઠું ઝાડ છે એના પર પક્ષીઓ એટલા બેસે છે, આજે તો એ થોડાક ઓછા છે. ડાળી છે કે નહીં ખબર જ ન પડે, જાણે પંખી જ છે સુકાયેલી ડાળો પર, એટલા પંખી બેસે આના પર. ઓડિક્સની પાછળ જુઓ, એક એક લાકડી એ પક્ષી આખે આખા ભરેલા છે, જાણે પોતાનું ઘર હોય એમ. તેમાં ખાસ કરીને કાબરો જ છે આના પર. કડક બનાવી છે અને કડકની રેસીપી મેં તમને આપી છે, તે બનાવી એ તમને નથી આપું, પીરસું એ આપું છું. આ તારા લાલ ચટણી નહીં જોઈએ તને? ના ના, મને નહીં જોઈએ. ચટણી નહીં જોઈએ. માનવીર શું જોઈએ? અને આ મમ્મીયા હા ડુંગળી લઈ લે. અચ્છા ભલે, આ સ્વાદ અનુસાર જે જોઈએ. અને સેવ જોઈએ તો વધારાની આ લેજો. હા સેવ છે છે તને શાક ની રોટલી જોઈએ માનવીર? નહીં, કડક ખપેરી મારો જો. કડક મારો જો વાટી દઉં કે ચટણી? છે છે ચટણી નાખી રહો. મને તીખી નથી, તીખી નથી, મીઠી છે. મીઠી છે એકદમ. મીઠી તમારું ભૂમિયા ગ્રુપ કોણ?